નમસ્કાર મિત્રો, અત્યારે મકાઈની સિઝન ચાલે છે તો આજે આપણે શેકેલી કે બાફેલી મકાઈ સાથે ખાઈ શકાય એવી ડ્રાય મસાલેદાર ચટણી બનાવશું. એને આપ મસાલો કહી શકો, પરંતુ અમે નાનપણથી આને ચટણી તરીકે ઓળખીએ છીએ. સિંગદાણા ક્રશ કરી લઈએ. લીંબુના ફૂલનો પાવડર કરી લઈએ. ચાલો હવે મિક્સ કરવાની શરૂઆત કરીએ. 500 ગ્રામ સિંગદાણાનો ભૂકો છે, 500 ગ્રામ તલ, 2 ચમચી મીઠું, 3 ચમચી હળદર પાવડર નાખવો, અડધો કપ ધાણા જીરું પાવડર, 1 કપ લાલ મરચું, જો તમે તીખું મરચું વાપરતા હોય તો ઓછું વાપરવું, 3 ચમચી ગરમ મસાલો, 1 ચમચીના 3 ભાગ જેટલો લીંબુના ફૂલનો પાવડર. અમે લીંબુના ફૂલનો ઉપયોગ જનરલી નથી કરતા, પરંતુ આજે પ્રિઝર્વેટિવ તરીકે બહુ જ ઓછા પ્રમાણમાં કરીએ છીએ. અને 100 ગ્રામ દેશી ગોળ. હવે આને બરાબર મિક્સ કરી લઈએ અને શક્ય હોય તો મોટા કાણાવાળા ચારણાથી ચાળી લેવું, જેથી ગોળના મોટા ગાંગડા હોય તે બારીક થઈ જશે. જો તમારે ચટણીને બનાવીને એ જ દિવસે પૂરી કરી દેવાની હોય તો ખાતી વખતે લીંબુનો ઉપયોગ કરવો, લીંબુના ફૂલ નહીં વાપરવા. હળદર 1 ચમચી નાખેલી, પાછળથી અમારે 2 ચમચી નાખવી પડેલી. મિત્રો, આ વિશાળ રાયનનું ઝાડ 400 વર્ષથી છે. અમારા ગુરુજનોએ વાવેલું અને એમની પેઢીઓએ અત્યાર સુધી એની માવજત કરેલી છે. હવે એને ઢાંકીને બાજુ પર મૂકીએ અને એનો વઘાર કરી લઈશું. 1 ચમચો તેલ ગરમ કરવા મૂકીશું, 1 ચમચી જીરું, થોડું શેકાયા પછી એમાં થોડા મીઠી લીમડીના પાન ઉમેરીશું. આમાં મીઠી લીમડીના પાનનો સ્વાદ સરસ લાગે છે, પરંતુ આ ઓપ્શનલ છે. તમને આ ના ભાવે તો સ્કીપ કરી શકો છો. લીમડીને ધીમા તાપે કડક થાય ત્યાં સુધી શેકાવા દઈશું. લીમડીના પાન શેકાઈ ગયા છે. હવે એને ઉતારીને બાજુ પર મૂકી દઈએ અને ત્યાં સુધી મકાઈને શેકવા મૂકી દઈશું. અત્યારે સ્વીટકોર્ન મકાઈ અવેલેબલ છે એટલે આપણે એ લીધી છે, પણ મિત્રો તમે દેશી મકાઈને પણ વાપરી શકો છો. મકાઈને આ રીતે પાન સાથે શેકવાથી એની ઓરિજિનલ ફ્લેવર અકબંધ રહે છે અને ખૂબ ટેસ્ટી લાગે છે. હવે વઘાર ઠંડો પડી ગયો છે, એને મિક્સ કરી લઈએ. લીમડાના પાનને મસળીને ભૂકો કરી લઈશું. આ ચટણી રૂમ ટેમ્પરેચરમાં 2-3 મહિના સુધી સારી રહે છે. કોઈ માના ખોળામાં જે રીતે બાળક મુક્ત રીતે રમે એ રીતે ડાળી પર ફૂલો ઝૂલી રહ્યા છે. ફૂલની સુંદરતા પામવા માટે ઈશ્વરે મને આંખો આપી છે, સુગંધ માણવા માટે નાક આપ્યું છે, તો મારે શા માટે ફૂલને ડાળીથી અલગ કરી દેવું જોઈએ? એ ડાળી પર જેટલું સુંદર લાગે છે એટલું સુંદર બીજે ક્યાંય નથી લાગતું. ભગવાનને ચઢાવવા માટે તાજું ખરી પડેલ ફૂલ વાપરી શકાતું હોય તો પ્રકૃતિની સુંદરતા ઓછી ન કરીએ.
મકાઈના દોડા ધોવા જેવા લાગે તો પાણીથી ધોઈ લેવા. આપની ડ્રાય ચટણી તૈયાર છે. એને આપ શેકેલી કે બાફેલી મકાઈ સાથે અથવા જુવારના પોંક સાથે ખાઈ શકો છો. આજની ટિપ્સ મિત્રો, મકાઈમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે, જેથી તે આંતરડામાં ઝાડુ મારવાનું કામ કરે છે. પરંતુ વધારે પ્રમાણમાં ફાઇબર હોવાથી આંતરડાને વૃક્ષ બનાવે છે અને પેટમાં દુખાવાની સમસ્યા થતી હોય છે. તો જમ્યા પછી છાશ પીવાથી આંતરડા સ્મૂથ થશે, એસિડિટી રોકશે. છાશમાં ગુડ બેક્ટેરિયા હોવાથી ડાયજેશન ઇમ્પ્રૂવ થશે અને કેલ્શિયમ પણ મળશે. જમ્યા પછી છાશ પીવાથી ઓસોફેગસ એટલે કે આપણી ફૂડ પાઇપમાં જામેલ ઘી, તેલ અને બટરને વોશ કરે છે. મિત્રો, નેક્સ્ટ વીકમાં એક બીજી રેસીપી સાથે ફરીથી મળીશું. ધન્યવાદ.